Hello students, welcome back to the virtual class. In OCM, we are dealing with chapter number 4 and we are very much nearby the end of the session and in a very short time we are going to conclude this whole chapter. In the last session guys, we started understanding about the decentralization, we understood the meaning, the definition and the concept of the decentralization, and then we came to know that decentralization is basically the process of providing the authority and the powers to the subordinates. That means it is the transmission of the authority or the powers with the responsibilities from the top level to the bottom level, right? And the power is not being centralized at one place, but it is divided and distributed between the different layers. તો એને આપણે decentralization તરીકે ઓળખીએ છીએ. Now, ગઈકાલે આપણે જે meaning ને શીખી ગયા, બરાબર, એમાં આપણે સમજ્યા કે decentralization શું છે. તો આજના ટોપિકમાં આપણે સમજવાનું છે કે decentralization નું ઇમ્પોર્ટન્સ શું છે. So, at first we are going to understand the importance of the decentralization and then we are going to understand the limitations of the decentralization too. Okay, so there are basically 6 importances of the decentralization, how the decentralization is useful, right? Why it should take place into the organization. We can understand that by the 6 different points. The first one is the quick decision, right? The first importance is the quick decision. It helps us to take the quick decision all the times if the decentralization is there. How? Say for example, કોઈ પણ એક કંપની છે, કંપનીની અંદર અલગ અલગ લેયર્સમાં અલગ અલગ લોકો કામ કરે છે, નાના મોટા ઇશ્યુઝ થાય છે, બરાબર. તો જ્યારે આપણે ડિસેન્ટ્રલાઇઝેશનની પ્રોસેસ કરેલી હોય, એટલે કે આપણે આપણી ઓથોરિટીઝ છે, પાવર્સ છે, એ આપણા સબઓર્ડિનેટ્સને આપેલા હોય, તો દરેક વ્યક્તિ હવે શું કરશે? દરેક વ્યક્તિને પૂરેપૂરી રિસ્પોન્સિબિલિટી સાથે પાવર્સ આપ્યા હોય કે તમારી રિસ્પોન્સિબિલિટી ઉપર યુ કેન ટેક ધ ડિસિઝન વોટ ઇઝ ફ્રુટફુલ, રાઈટ? તો ઓર્ગેનાઇઝેશનના હિતમાં એટલે કે કંપનીના બેનિફિટમાં જે ડિસિઝન જે લેવાના હશે એ જે તે લેવલનો માણસ જ લેશે, તો એ બધા જ બર્ડન જે છે, બરાબર, એ ઉપર સુધી પહોંચતા નથી, ત્યારે ત્યાં ફેસલો થઈ જાય છે, બરાબર. માની લો કોઈ 2-3 વર્કર છે, કામ નથી કરતા, તો તરત એને રિમૂવ કરી દેવા અથવા તેને ઇન્સેન્ટિવ આપીને ફરીથી એક્ટિવેટ કરવા, બરાબર. નાના મોટા કોઈ કોમ્યુનિકેશન એરર્સ છે આ તે, તો એ માણસને છેક સુધી પૂછવા જવાની જરૂરત નથી, રાઈટ? ઇઝીલી જે પ્રોબ્લેમ્સ આવે છે, જે કાંઈ પણ ઇશ્યુઝ છે, તો ઇશ્યુઝની માટે ક્વિક ડિસિઝન એ લોકો લઈ શકે છે. અને ઓર્ગેનાઇઝેશનની અંદર દરેક જગ્યાએ ક્વિક ડિસિઝન લેવામાં આવે છે જો ડિસેન્ટ્રલાઇઝેશન કરેલું હોય, બરાબર. અને એની માટેનું રીઝન મેં હમણાં જ તમને કહ્યું કે દરેક લોકોને આપણે અલગ અલગ લેયરમાં મિડલ લેવલ અને બોટમ લેવલમાં પણ આપણે લોકોને પાવર્સ આપેલા હોય છે કે જે પાવર્સનો યુઝ કરીને એ લોકો ડિસિઝન લઈ શકે છે અને પોતાના એરિયામાં આવતા બધા ડિસિઝન લેશે. અને જો કદાચ પોતાના લેવલની બહારનો ઇશ્યુ હોય તો એના જે અપર હશે, બરાબર, એની ઉપર જે કોઈ લોકો હશે, બરાબર, એના એક્સ્ટ્રીમ બોસને એ લોકો ડાયરેક્ટ ઇમિડિયેટ બોસને એના ઇમિડિયેટ બોસને ડાયરેક્ટ રિપોર્ટ કરશે. ઇમિડિયેટ બોસ ટ્રાય કરશે રિઝોલ્વ કરવાની. ઇમિડિયેટ બોસના કંટ્રોલની બહાર હશે તો એના ઇમિડિયેટ બોસને રિક્વેસ્ટ કરશે કે તમે રિઝોલ્વ કરી આપો. So that is how the quick decision regarding such problems are taken when the decentralization is there. Now, the second importance, less workload on the top level. As we know the meaning of decentralization now, top level management ઉપર વર્કલોડ ખૂબ જ ઓછો આવે છે અને ટોપ લેવલ મેનેજમેન્ટ છે એ કંપનીના પ્રાઇમરી ફંક્શન્સ છે, ગોલ અચીવમેન્ટ માટેના બિગર એન્ડ મેજર ક્લાસ છે એના પર વર્કઆઉટ કરી શકે છે. શું કામ? કારણ કે નાના નાના જે ઇશ્યુઝ પહેલા જે ટોપ લેવલ સુધી પહોંચતા હતા એ બધા ઇશ્યુ નીચે સોલ્વ થવા લાગે છે. બોટમ લેવલમાં પણ ડિસિઝન ટેકિંગ ઓથોરિટી આપેલી હોય છે, મિડલ લેવલમાં પણ આપેલી છે. તો મોસ્ટ ઓફ ધ કેસીસ 80 to 90% કેસીસ ઓલમોસ્ટ એવા હોય છે કે જે બોટમ લેવલ અને મિડલ લેવલ જ ક્લિયર કરી નાખે. બહુ રેર કેસની અંદર કદાચ બહુ મેજર ઇશ્યુ હોય તો જ એ પ્રોબ્લેમ ટોપ લેવલ પાસે જાય. તો 10% જેવી પ્રોબ્લેમ એવી હોય થ્રુ આઉટ અ યર ઓર થ્રુ આઉટ ધ હોલ ટાઈમ કે જેમાં ટોપ લેવલ મેનેજમેન્ટ હોય એણે ઇન્ટરફિયર કરવું પડે, ઓર એલ્સ લોઅર લેવલ અને મિડલ લેવલમાં જ દરેક પ્રોબ્લેમ્સના સોલ્યુશન થઈ જતા હોય છે. સો ટોપ લેવલ ઉપર ઝાઝો વર્કલોડ આવતો નથી. Then the third importance is the increase in motivation. હવે એક વસ્તુ આપણે વિચારીએ કે કદાચ કોઈ પર્સન છે અને એ પર્સનને જો ડિસિઝન ટેકિંગ ઓથોરિટી આપી દીધી હોય, બરાબર, અને એ માણસે કોઈ ડિસિઝન લીધું. હવે એ માણસ જે કોઈ ડિસિઝન લેશે ને તો એ ડિસિઝન કદાચ જો સક્સેસફુલ થઈ જાય, બરાબર, તો એ માણસ છે, બરાબર, એ કેટલો સેલ્ફ મોટિવેટ થશે, એનો સેલ્ફ કોન્ફિડન્સ કેટલો રેઝ થશે. એની સાથે કોઈ પણ માણસે તમને ઓથોરિટી આપી હોય તો ત્યારે ડિસેન્ટ્રલાઇઝ પ્રોસેસ એવી છે કે જ્યાં બોટમ લેવલને પણ ઓથોરિટી આપેલી છે તો દરેક વ્યક્તિ જે છે એને ઓથોરિટી આપી હોય અને એને પૂરેપૂરું ધ્યાન આપીને પૂરેપૂરા કન્સિડરેશનથી એને સાંભળવામાં આવે છે
પૂરેપૂરી એની વાતને કન્સિડર કરવામાં આવે છે તો એ એક માણસ છે એનો સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટઅપ કરે છે કે કંપનીમાં મારી કંઈક વેલ્યુ છે. ફર્સ્ટ થિંગ. સેકન્ડ થિંગ, એને જેટલા ડિસિઝન લીધા છે એ ડિસિઝન જેવા સક્સેસફુલ થશે, બરાબર, તો એ ડિસિઝન સક્સેસફુલ થવાની સાથે જ એ માણસનો સેલ્ફ કોન્ફિડન્સ વધારે બૂસ્ટ થવા મળશે કે આઈ એમ ટેકિંગ ધ રાઇટ ડિસિઝન ફોર ધ કંપનીઝ એન્ડ કંપનીઝ અપ્રિશિએટિંગ માય ડિસિઝન્સ. તો માણસ સેલ્ફ મોટિવેટેડ બનશે તો મોટિવેશન આપવાની જરૂર નથી. અને એક વસ્તુ તો ફેક્ટ જ છે કે માણસને જેટલું સારું તમે મોટિવેટ કરો એ એટલું જ સારી રીતે તમને વધુ સારું પરફોર્મન્સ આપી શકે. તમે જો ડિમોટિવેટ કરશો તો એનું પરફોર્મન્સ ડિક્રીઝ થશે, બટ મોટિવેટ કરશો તો એનું પરફોર્મન્સ 100% ઇન્ક્રીઝ થવાનું જ છે. રાઈટ. તો અહીંયા ડિસેન્ટ્રલાઇઝેશન છે એ દરેક લોકોને થોડી થોડી ઓથોરિટી આપે છે, દરેક લોકો પોતાની રીતે ડિસિઝન લેતા હોય છે અને ડિસિઝન સક્સેસફુલ થાય એટલે માણસનો સેલ્ફ કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય, એની સાથે માણસ સેલ્ફ મોટિવેટેડ થાય છે. તો મોટિવેશન માટે જે આપણે ટાઈમ સ્પેન્ડ કરવો પડતો હતો એ અહીંયા કરવાનો નથી, બરાબર. ધ ફોર્થ વન ઇઝ ઇન્ક્રીઝ ઇન મેનેજમેન્ટ એબિલિટીઝ. હવે સેમ વસ્તુ જે મેં મોટિવેશન માટે કહી હતી એ જ વસ્તુ અહીંયા કહીશ કે દરેક માણસને અલગ અલગ ઓથોરિટી આપી છે તો એ પોતાના ડિસિઝન લેશે, બરાબર. રેન્ડમલી કોઈ પણ પ્રોબ્લેમ આવે છે તો પર્સન વિલ ટ્રાય ટુ ઓવરકમ ધ સિચ્યુએશન એઝ સુન એઝ પોસિબલ. તો સૌથી પહેલા જોઈએ તો એ ક્વિક ડિસિઝન લેશે પ્રોબ્લેમ માટે. સેકન્ડ થિંગ કે ટોપ લેવલ સુધી વર્કલોડ નથી પહોંચવા દેવાનો. થર્ડ થિંગ કે પોતે મોટિવેટ થયો છે, જે આપણે આમાં સમજ્યા હતા એ કે એ માણસ ડિસિઝન લેશે, સક્સેસફુલ થશે તો મોટિવેટ થશે, આપણે જોયું હતું. તો અહીંયા રેન્ડમ કોઈ પણ સિચ્યુએશન આવે છે એ સિચ્યુએશનની સામે પર્સન પોતે ફાઇટ કરે છે. એ સિચ્યુએશનમાંથી કઈ રીતના વે આઉટ કાઢવો એ માણસ જુએ છે અને એની અંદર વે આઉટ કાઢવાના આઈડિયોલોજી લગાવવા માટેની સાથે વિચારતા એ માણસ જાણતા અજાણતા પોતાની જ મેનેજમેન્ટની જે એબિલિટીઝ છે, પોતાની ડિસિઝન મેકિંગ સ્કિલ્સ છે, બરાબર, એ ઇમ્પ્રૂવ કરી રહ્યું છે. અને જ્યારે એક માણસ એક અપ ટુ ધ પર્ટિક્યુલર એક્સટેન્ટ એ માણસ જ્યારે પોતાની મેનેજમેન્ટ એબિલિટીઝને એક્સપાન્ડ કરી લે છે, વી કેન કોલ ધેટ એઝ ધ ઇમર્જ ઓફ ધ મેનેજર, બરાબર. તો એ માણસ બોટમ લેવલમાંથી મિડલ લેવલ માટે આવવા માટે તૈયાર થઈ ગયું છે. શું કામ? કારણ કે બોટમ લેવલના જેટલા પ્રોબ્લેમ્સ છે એ માણસ જાણે છે, તો હવે જો એને મિડલ લેવલમાં મૂકવામાં આવે, બરાબર, તો એ બોટમ લેવલ મેનેજ કરી શકે છે. તો દરેક એમ્પ્લોઈઝ કે જેને ડિસેન્ટ્રલાઇઝેશનમાં પાવર મળ્યો હોય એ દરેક એમ્પ્લોઈઝ મેનેજર બનવા માટે લાયક બને છે, બરાબર. એની qualifications in the context of the skills of the decision making process and managing the subordinates, બરાબર, એની ક્વોલિફિકેશન રેઝ થાય છે, એની સ્કિલ્સ જે છે એ રેઝ થાય છે. તો ધીરે ધીરે મેનેજમેન્ટ એબિલિટીઝ દરેક લોકોની ઇન્ક્રીઝ થાય છે અને ફ્યુચરના મેનેજર્સ આપણને અહીંયા જ મળી જશે. રાઈટ. ફિફ્થ વન ઇઝ ધ ઇફેક્ટિવ કંટ્રોલ. જ્યારે પણ આપણે ડિસેન્ટ્રલાઇઝેશનની વાત કરીએ તો ગઈકાલે મેં તમને એક્ઝામ્પલ આપેલું કે દરેક અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય, દરેક ડિપાર્ટમેન્ટના હેડને સેમ ઓથોરિટી આપેલી હોય છે. ઘણી વખત કેવું થાય છે કે દરેક જે હેડ હોય એ એકબીજા સાથે ડિસ્કસ કરે છે, એકબીજા સાથે ડિસ્કસ કરીને સેમ પોલિસી ડિફાઇન કરે. સે ફોર એક્ઝામ્પલ ડિસિપ્લિનરી કોઈ પ્રોબ્લેમ હોય તો એ ડિસિપ્લિનરી પ્રોબ્લેમની માટે એ લોકો પનિશમેન્ટ કે કોઈ પણ ડિસિપ્લિનરી એક્શન્સ લઈ શકે છે, બરાબર. ઇરેગ્યુલારિટીઝ હોય તો એ લોકોને રેગ્યુલર કરવા માટેની પોલિસી ડિફાઇન કરી શકે છે. તો એક લેવલના જેટલા મેનેજર્સ છે એ બધા સેમ પોલિસી ક્રિએટ કરશે કે જેને કારણે એક કંપનીની આઈડેન્ટિટી બને કે ના આટલા રૂલ્સ છે કે જે આપણે ફોલો કરવાના જ છે અને દરેક એમ્પ્લોઈઝ ટ્રાય કરશે કે એટલીસ્ટ એ રૂલ્સને ફોલો કરે, બરાબર. તો એટ ધેટ ટાઈમ એક ખૂબ જ સારો ઇફેક્ટિવ કંટ્રોલ ઓવર ધ ઓલ બોટમ લેવલ આવી જાય છે, બરાબર. દરેક સ્ટાફ ઉપર પ્રોપર કંટ્રોલ આવી જાય છે, બરાબર, કારણ કે બધાની પોલિસી એક સમાન છે અને એક સમાન પોલિસીનો બધા જ યુઝ કરવાના છે. તો એ કંપનીના બેઝિક રૂલ્સ અને રેગ્યુલેશન્સ બની જશે. તો ખૂબ જ સારો અને પ્રોપર કે જેને આપણે ઇફેક્ટિવ કંટ્રોલ કહી શકાય, that can be established using the decentralization. And the sixth and the last importance is harmony is created. As I said in this point કે દરેક ડિપાર્ટમેન્ટલ હેડ છે, બરાબર, તો એક હેડરના જેટલા લોકો હશે એને સેમ ઓથોરિટી હશે. એચઆર ડિપાર્ટમેન્ટનો હેડ છે તો એની પાસે જે ઓથોરિટી છે તો પોતાના એમ્પ્લોઈઝ ઉપર ડિસિઝન લેવા માટે એ જ ઓથોરિટી પરચેસ ડિપાર્ટમેન્ટને પણ મળેલી છે, એ જ ઓથોરિટી માર્કેટિંગ ડિપાર્ટમેન્ટને પણ મળેલી છે, એ જ ઓથોરિટી સેલ્સ, એ જ ઓથોરિટી ફાઇનાન્સને પણ મળેલી હોય છે. તો અહીંયા જ્યારે દરેક મેનેજર્સને એક સરખી ઓથોરિટીઝ મળી હોય તો દરેક લોકો એકબીજા સાથે બેસીને કોઓર્ડિનેટ કરીને વેલ કોઓર્ડિનેશનથી પ્રોપર પ્લાન બનાવશે, બરાબર, અને વેલ પ્લાન એક્શન્સ લેશે. તો હવે ખાસે શું દરેક ડિપાર્ટમેન્ટમાં દરેક ડિસિઝન એક સાથે લેવામાં આવે છે વિથ ધ વેલ કોઓર્ડિનેશન, રાઈટ. તો આપણે કહી શકીએ કે પ્રોપર હાર્મનીની અંદર દરેક વર્ક થઈ રહ્યા છે. તો એવું કહી શકાય કે ડિસેન્ટ્રલાઇઝેશન હેલ્પ્સ અસ ટુ બિલ્ડ અપ ધ harmony, right? It creates the harmony. So these were the importances, guys. Once again, the importances वाचे लिए quick decision, less work,
load on the top level, increase in motivation, increase in management abilities, effective control, harmony is created. Right? So, after we understood these 6 important things, the limitations are too few, but they are very much supposed to be understood. તો આપણે ધ્યાન રાખીને લિમિટેશન્સ તો જોઈ લઈએ કે જેથી કરીને ફ્યુચરમાં કદાચ આપણે ડિસેન્ટ્રલાઇઝેશન કરવાનું આવે તો વી કેન ઓવરકમ ધીસ પ્રોબ્લેમ્સ. સો તમને જે ટેક્સ્ટ બુકમાં લિમિટેશન આપી છે એ માત્ર એક પેરેગ્રાફમાં છે. એ પેરેગ્રાફમાંથી 3 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ મેં અહીંયા લખેલા છે કે જેની ઉપર આપણે ફોકસ કરશું. પહેલું છે ઇટ ઇઝ નોટ ફોર ધ સ્મોલ સ્કેલ. કારણ કે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ જો એમાં એમ્પ્લોઈઝની લેવલ જ ઓછું, એમાં જો દરેક વ્યક્તિને તમે ડિસિઝન મેકિંગ ઓથોરિટી આપી દો, બરાબર, તો જેટલા લોકો વર્કર્સ છે એના કરતાં વધારે તો મેનેજર્સ થઈ જશે. ઇટ વિલ બી બર્ડનસમ ફોર ઓલ ધ વર્કર્સ ટુ ફોલો ઓલ ધ રૂલ્સ ફ્રોમ ધ ઈચ એન્ડ એવરી ડિફરન્ટ મેનેજર્સ. રાઈટ? તો સ્મોલ સ્કેલ માટે ડિસેન્ટ્રલાઇઝેશન ડઝ નોટ વર્ક. ઇન ધ સ્મોલ સ્કેલ બિઝનેસ ધ સેન્ટ્રલાઇઝ્ડ પાવર ઇઝ ધ ઓનલી બેટર ઓપ્શન. રાઈટ? ધેન ધ સિક્રેટ્સ આર અનકેપ્ટ. બરાબર, સ્મોલ સ્કેલ હોય તો એની અંદર માની લો કે 4 કે 5 જણે તમે ડિસિઝન ટેકિંગ ઓથોરિટી આપી અને કોઈ પણ એક વસ્તુ છે કે જે વિજિલન્સ સાથે એટલે કે ખૂબ જ ધ્યાન સાથે એના સિક્રેટ્સ મેન્ટેન કરવા પડે એમ હોય તો એ સિક્રેટ્સ અલગ અલગ લોકો પાસે ઓથોરિટી હોવાથી ઘણી વખત મેન્ટેન થઈ શકતા નથી અને બિઝનેસ પોલિસી છે કમ્પ્લીટલી ઓપન થઈ શકે છે. એન્ડ થર્ડ, ફેલિયર ડ્યુ ટુ લેક ઓફ કોઓર્ડિનેશન એન્ડ કોમન પોલિસી. હવે માની લો કે આપણે લાર્જ સ્કેલ બિઝનેસ જ છે, એક મોટી કંપની છે, કંપનીની અંદર ડિસેન્ટ્રલાઇઝેશન કર્યું, ત્યાં કદાચ સેમ કેડરના લોકો એકબીજા સાથે કોઓર્ડિનેટ નથી કરતા અને કોમન પોલિસી ડિફાઇન નથી કરતા કે જે આપણે આ 2 પોઈન્ટમાં સમજ્યા હતા. તો એ કોમન પોલિસી જો એ લોકો કદાચ ડિફાઇન નથી કરતા તો એ સમયે મેક્સિમમ ચાન્સીસ છે કે ડિસેન્ટ્રલાઇઝેશનની પ્રોસેસના બેનિફિટ્સ ના મળે પણ એ આપણા પ્લાનને ફેલિયર સુધી લઈ જઈ શકે છે. શું કામ? કારણ કે કોમન પોલિસી નથી, બરાબર, વેલ કોઓર્ડિનેશન નથી, તો દરેક ડિપાર્ટમેન્ટ પોતાની રીતે અલગ અલગ કામ કરે છે. સો ઇન ધેટ સિચ્યુએશન હાર્મની મેન્ટેન નથી થતી અને બિઝનેસના ગોલ્સ કોઈ જગ્યાએ અચીવ થાય છે, કોઈ જગ્યાએ નથી થતા. વાય? બીકોઝ દે આર નોટ કોઓર્ડિનેટિંગ વિથ ઈચ અધર. So these are the 3 limitations and that was the topic of the day, guys. I hope you guys are quite clear with the concept. In tomorrow's session we are going to understand about the delegation of the authority, right? So for now it is the end of the session. It is time to ask for your leave. So goodbye, take care, have a nice time, stay home, stay safe, keep making notes. Thank you.